સિહોરની ગાયત્રીનગર પ્રાથમિક શાળામાં જિલ્લા પોલીસ અધિકારી શ્રીની અધ્યક્ષતામાં બાળકોના પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાઈ ગયો, જેમાં અધિકારી, વાલીગણ તથા શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો. સરકારશ્રી દ્વારા આજથી 20 વર્ષ પહેલા જે પ્રવેશોત્સવ કાર્યક્રમ ચાલુ કરવામાં આવ્યો હતો, એનો મુખ્ય ઉદ્દેશ્ય એ જ હતો કે તમામ બાળકો સ્કૂલમાં પ્રવેશે અને પોતાનું શિક્ષણ ગ્રેજ્યુએશન સુધી પતાવે તેવી આશા સાથે આ પ્રવેશોત્સવ કાર્યક્રમ ચાલુ કર્યો હતો. અને આજથી 20 વર્ષ પછી જે ઉદ્દેશ્યથી ચાલુ કરવામાં આવ્યો હતો કાર્યક્રમ, એનું આપણે તમામ પરિણામ જોઈએ છીએ કે 100% બાળકો પ્રવેશે છે સ્કૂલમાં અને એક પણ બાળક ડ્રોપ આઉટ થતું નથી. સાંસ્કૃતિક કાર્યક્રમો, પોસ્ટરો, બેનરો વડે આજની યુવા પેઢીમાં દેશભક્તિને પ્રોત્સાહન આપવામાં આવશે. સમાજ માટે સત્ય સાથે સત્ય પોઈન્ટ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર. સમાજ માટે, સત્ય માટે સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરો. અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.